હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ મહેમાનો માટે ઝટપટ બની જાય એવી એકદમ ક્રીમી સીતાફળની રબડી। આ રબડી માર્કેટ જેવી એકદમ લચ્છેદાર બને છે અને બનાવવી પણ એકદમ સહેલી છે। તો ચાલો મીઠાઈની દુકાન જેવી એકદમ મલાઈદાર सीताफळनी रबड़ी बनावવાનું શરૂ કરીએ। सीताफळनी रबड़ी बनावવા માટે મેં અહીંયા ફૂલ ફેટ 1 લિટર દૂધ લીધું છે। એક પેનની અંદર એડ કરીશું। હવે દૂધને આ રીતે હલાવતા રહીશું। દૂધ એકદમ ઘાટું થાય ત્યાં સુધી હલાવવાનું છે। દૂધ ઉકળી ગયું છે। આ રીતે હલાવતા જ રહીશું એટલે ધીમે ધીમે ઘટ થતું જશે। મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે દૂધને હલાવતા રહીશું અને ઘટ થવા દઈશું। દૂધ ધીમે ધીમે ઘટ થતું જાય છે। હજી આપણે 10 મિનિટ દૂધને આ રીતે ઉકાળીશું। દૂધ ઘટ થઈ ગયું છે। હવે મેં અહીંયા 10 નંગ કાજુ અને 10 નંગ બદામ લીધી છે। એનો ભૂકો કરી લઈશું। કાજુ અને બદામનો ભૂકો કરી લીધો છે। હવે મેં અહીંયા 100 ગ્રામ માવો લીધો છે। માવાને છીણી લઈશું। મેં અહીંયા ખોયા માવો લીધો છે, મોળો માવો। તો આ રીતે માવાને છીણી લઈશું। માવાને છીણી લીધો છે। હવે દૂધની અંદર એડ કરીશું। કાજુ અને બદામનો જે ભૂકો કરેલો છે એ પણ એડ કરીશું। હવે મિક્સ કરી લઈશું। કાજુ બદામનો ભૂકો અને માવો એકદમ સરસ મિક્સ થઈ ગયા છે। તો હવે આપણે સીતાફળનો પલ્પ કાઢી લઈશું। હવે મેં અહીંયા 5 નંગ સીતાફળ લીધા છે, પાકા સીતાફળ। તો હવે સીતાફળનો પલ્પ કાઢી લઈશું। હવે પલ્પ આપણે આ રીતે ચાળણાની મદદથી કાઢીશું। તો અંદરથી જે આ ભાગ છે એ કાઢી લઈશું। આની અંદર જે બી વગરનો ભાગ છે એ આપણે કાઢી લઈશું એટલે રબડીની અંદર એનો ટેસ્ટ સરસ આવશે। હવે આ રીતે સીતાફળમાંથી પલ્પ કાઢી લઈશું। ચાર સીતાફળનો આ રીતે પલ્પ કાઢી લીધો છે અને 2 સીતાફળના આ રીતે બી કાઢીને લીધા છે। હવે દૂધની અંદર એડ કરીશું। દૂધ પણ એકદમ સરસ ઘટ થઈ ગયું છે। હવે સીતાફળનો પલ્પ એડ કરીશું। હવે સીતાફળમાંથી જે બી કાઢેલું છે એ પણ એડ કરીશું। सीताफळना पल्पने मिक्स करी लईशुं। 1/4 कप खांड एड करीशुं।
સીતાફળ ગળ્યા હોય એટલા માટે આપણે અહીંયા ખાંડનું પ્રમાણ એ પ્રમાણે રાખીશું. સીતાફળ રબડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે ફ્લેવર માટે એલચીનો ભૂકો એડ કરીશું. મેં એક ચપટીથી થોડો વધારે એલચીનો ભૂકો લીધો છે, એ એડ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો સીતાફળ રબડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને રૂમ ટેમ્પરેચર પર ઠંડી પડવા દઈશું અને પછી ફ્રીજમાં મૂકી અને ઠંડી કરીને પછી સર્વ કરીશું. રબડી ઠંડી થઈ ગઈ છે. ઉપરથી પિસ્તાની કતરંજ નાખીને સર્વ કરીશું.